આયુર્વેદમાં પંચકર્મ નામનો શબ્દ તમે જરૂર ક્યાંક ને ક્યાંક સાંભળ્યો હશે. તો આજના વિડીયોમાં આપણે પંચકર્મ વિશેની પૂરેપૂરી માહિતી મેળવીશું કે પંચકર્મ શું છે અને એમાં શું શું આવતું હોય છે. આ પંચકર્મ ચિકિત્સામાં બે રીતે યુઝ થાય છે. એટલે કે કોઈ રોગીને કઈ રોગ થયો હોય અને પંચકર્મ કરાવે, એટલે કે એઝ અ ટ્રીટમેન્ટ પાર્ટ, એટલે કે ચિકિત્સાના ભાગરૂપે. અને બીજું એક પંચકર્મ યુઝ થાય છે કે રોગો ન થાય, એટલે કે તમે અગાઉથી બીમાર જ ન પડો, એટલે કે પ્રિકોશન તરીકે આ પંચકર્મ કરવામાં આવતું હોય છે. હવે આયુર્વેદમાં ચિકિત્સાના બે પ્રકાર જણાવેલ છે. એક છે સમન, બીજું છે શોધન. સમન કોને કહેવાય અને શોધન કોને કહેવાય તેના વિશે વાત કરીએ. સમન એટલે કે ઔષધિઓ દ્વારા રોગોને શાંત કરવા, એટલે કે કોઈ રોગ થયો હોય અને એની સારવાર ચિકિત્સા ઔષધિઓ દ્વારા કરવામાં આવે અને એ રોગને શાંત કરવામાં આવે, તેને કહેવાય સમન. બીજું છે શોધન. શોધન એટલે કે જેના કારણે, એટલે કે આયુર્વેદમાં વાત, પિત્ત, કફ ત્રણ પ્રકારના દોષનું વર્ણન છે અને બધા રોગોનું કારણ આ ત્રણ દોષો છે. એટલે કે આ દોષો દુષ્ટ થાય, એટલે કે આ દોષો બગડે એટલે રોગો થાય. તો આ દોષોને જડમૂળમાંથી શરીરમાંથી દૂર કરવાની પ્રક્રિયા એને શોધન કહેવાય. આ શોધન એ જ પંચકર્મ છે, એને જ પંચકર્મ કહેવાય છે. તો આ પંચકર્મ એટલે કે પંચકર્મ, પંચ એટલે પાંચ, કર્મ એટલે કે ક્રિયા. આ પંચકર્મમાં પાંચ પ્રકારની અલગ અલગ ક્રિયા હોય છે, જેના દ્વારા શરીરમાંથી દોષો, એટલે કે શરીરમાંથી રોગોને જડમૂળમાંથી દૂર કરવામાં આવે છે. તો આ પાંચ પ્રક્રિયાઓ આવે છે: વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષણ. તો આ પાંચે વિશે આપણે વાત કરીશું. તો સૌથી પહેલું છે વમન. વમન એટલે કે ઉલટી કરાવવી, એટલે કે વોમિટિંગ કરાવવી. બરાબર. તો તમને પ્રશ્ન થાય કે ઉલટી કરાવવી એ કોઈ ચિકિત્સાનો ભાગ હોઈ શકે? તો હા, આયુર્વેદમાં વમનને, કફ દોષને જડમૂળથી બહાર કાઢવા માટેની સૌથી શ્રેષ્ઠ ચિકિત્સા પદ્ધતિ કહેલી છે. આ વમન નામના પંચકર્મનો ઉપયોગ મુખ્યત્વે છાતીના, એટલે કે કફનું સ્થાન મુખ્યત્વે છાતીમાં કફ રહેલો હોય છે. તો એના બધા રોગો અથવા એની ઉપરના, છાતીના ઉપરના ભાગના જે પણ બધા કફના રોગો થાય છે એના માટે ખાસ થાય છે. એવા રોગોમાં શ્વાસ, એટલે કે જે લોકોને અસ્થમા હોય, બ્રોન્કિયલ અસ્થમા હોય, એલર્જીક અસ્થમા હોય, એ બધા માટે વમન ઉપયોગી છે. બીજું, જેને શરદી રહેતી હોય, વારંવાર કફના કારણે ઉધરસ રહેતી હોય, પછી જેને થાઇરોઇડ હોય, વધારે પડતું વજન હોય, કોલેસ્ટ્રોલ રહેતું હોય, ગળાના કોઈ રોગ હોય, વધારે પડતી આળસ રહેતી હોય, તો આ બધા જે છે એ કફના રોગ કહેવાય. તો આ બધા રોગોમાં કફને મૂળમાંથી દૂર કરવા માટે વમન નામના પંચકર્મનો ઉપયોગ થાય છે. આ વમન કરવા માટેની સૌથી કોઈ બેસ્ટ ઋતુ હોય તો એ વસંત ઋતુ છે, જે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આવે છે. એટલે કે આ દરમિયાન કફનો પ્રકોપ નેચરલી હોય છે અને જેના કારણે કફ આરામથી વોમિટિંગ, એટલે કે વમન દ્વારા ઇઝીલી નીકળે છે. એટલા માટે આ ઋતુને વમન માટે બેસ્ટ કહેલી છે. હવે અહીંયા જે વાત ઋતુની થાય છે, વમન માટેની બેસ્ટ ઋતુ એ સ્વસ્થ વ્યક્તિ માટે છે. એટલે કે જે લોકો હેલ્ધી છે, સ્વસ્થ છે, કંઈ બીમારી નથી અને પંચકર્મ પોતાના શરીરમાં કોઈ રોગ ભવિષ્યમાં ન થાય એટલા માટે કરાવે છે, તો એમને લોકોને અહીંયા ઋતુની વાત થાય છે. તો એમને માટે આ ઋતુ છે. પરંતુ જે લોકોને કફના રોગ છે અને એ રોગ ખૂબ વધી ગયેલા હોય, તો એમના માટે ઋતુની રાહ જોવાની હોતી નથી. એમને જ્યારે પણ કફ વધારે પડતો લાગે ત્યારે વમન કરાવી શકાય છે. બીજું પંચકર્મ છે વિરેચન. વિરેચન એટલે કે મળ માર્ગમાંથી, એટલે કે નીચેના ભાગમાંથી દોષોને બહાર કાઢવાની પ્રક્રિયા, એટલે કે ઝાડા કરાવવા. હવે આ વિરેચન એટલે કે લૂઝ મોશન, ઝાડા કરાવવાની પ્રક્રિયા મુખ્યત્વે પિત્ત દોષ માટે હોય છે. એટલે કે જે લોકોના શરીરમાં ગરમી, પિત્ત ખૂબ વધી ગયું હોય અને એના કારણે અલગ અલગ રોગો થયા હોય, તો એ રોગોમાં વિરેચન નામનું પંચકર્મ ઉપયોગી છે અને એ શ્રેષ્ઠ છે. તો આ પિત્તના રોગોમાં ઘણા લોકોને શરીરમાં બળતરા રહેતી હોય છે, કબજિયાત રહેતી હોય છે, લોહીનો બગાડ હોય છે, જેના કારણે ચામડીના અલગ પ્રકારના રોગ થયેલા હોય છે, ગરમી એટલે કે પિત્તના કારણે વાળ ખરતા હોય છે, વાળ નાની ઉંમરમાં સફેદ થઈ ગયા હોય છે. તો આ બધા રોગો એ પિત્તના કારણે કહી શકાય. હજી એક છે વધારે પડતો ગુસ્સો આવવો. આ બધા રોગ છે એ પિત્તના કારણે કહી શકાય અને આ બધા રોગોમાં વિરેચન શ્રેષ્ઠ સાબિત થાય છે. એટલે કે આ બધા પિત્તના રોગોમાં વિરેચન નામનું પંચકર્મ ઉપયોગી થાય છે. હવે આ વિરેચન કરાવવાનો બેસ્ટ સમય શરદ ઋતુ, એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર છે. આ ઋતુમાં સ્વસ્થ વ્યક્તિ લોકોએ પોતાને બીજા કોઈ રોગ ન થાય એ માટે
વિરેચન નામનું પંચકર્મ કરાવવું જોઈએ. હવે ત્રીજું પંચકર્મ છે બસ્તી. હવે આ બસ્તી નામનું પંચકર્મ એટલે કે બસ્તીમાં મળ માર્ગમાં દવા ચડાવવામાં આવે છે. બસ્તી એટલે કે એનીમા. પણ અહીંયા પાણીના એનીમાની વાત નથી. અહીંયા જે વાત છે એ ઔષધિઓમાંથી બનાવેલા ઉકાળા અથવા ઔષધિઓમાંથી બનાવેલા તેલને મળ માર્ગમાં ચડાવવામાં આવે તેને બસ્તી કહેવામાં આવે છે. આ બસ્તી એ વાયુના રોગોની શ્રેષ્ઠ ચિકિત્સા કહેલી છે. વાયુના રોગોથી અહીંયા શું સમજાય? કબજિયાત, ગેસ થવો, પેટ ભારે લાગવું, પેટ ફૂલવું, સાંધામાં દુખાવા થવા, સ્નાયુમાં દુખાવા થવા, અલગ પ્રકારના વા, આ બધા જ દુખાવા છે એ વાયુના રોગોમાં આવે છે. આ બધા વાયુના રોગોની શ્રેષ્ઠ ચિકિત્સા છે બસ્તી છે. આ ઉપરાંત સ્ત્રીઓમાં માસિક ધર્મને લગતા પ્રોબ્લેમ્સ જે હોય છે કે પીરિયડ્સ આવે ત્યારે દુખાવો થવો અથવા પ્રેગ્નન્સી ના રહેવી, બીજ યોગ્ય સમયે ના ફૂટવું, પીસીઓડી, પ્રેગ્નન્સી ના રહેવી, આ બધી સમસ્યાઓમાં બસ્તી એ સારી ચિકિત્સા છે. કેમ કે આ બધા જે રોગો છે સ્ત્રીઓના, પ્રેગ્નન્સી ના રહેવી, એનું મૂળ કારણ આયુર્વેદમાં વાયુ કહેલું છે. અને આ વાયુ માટે બસ્તી એ બેસ્ટ છે. હવે આ બસ્તી જે લોકો હેલ્ધી છે એના માટે કરવાનો સમય વર્ષા ઋતુ કહેલો છે. એટલે કે વર્ષા ઋતુમાં જે લોકો સ્વસ્થ છે અને સ્વસ્થ રહેવા માંગે છે એ લોકોએ બસ્તીની સારવાર જરૂર કરાવવી જોઈએ. ચોથું પંચકર્મ છે નસ્ય. નસ્ય એટલે કે નાકમાં અલગ અલગ ઔષધિઓનું દ્રવ્ય એટલે કે ઔષધિનું પ્રવાહી અથવા ઔષધિઓમાંથી બનાવેલા તેલ કે ઘીને નાકમાં નાખવા તેને નસ્ય કહેવાય છે. આ નસ્યનો ઉપયોગ ગળાથી એટલે કે ગળાથી ઉપરના ભાગના બધા રોગો માટે થાય છે. જેમાં મુખ્યત્વે વારંવાર શરદી રહેવી, માથાનો દુખાવો થવો, વાળ ખરવા, વાળ સફેદ થવા, આ બધા રોગોમાં નસ્યથી ખૂબ ફાયદો થાય છે. પાંચમું અને છેલ્લું પંચકર્મ છે રક્તમોક્ષણ એટલે કે લોહી કઢાવવું. આયુર્વેદમાં ખરાબ લોહીને કાઢવાની અલગ અલગ ઘણી પદ્ધતિઓ કહેલી છે. ખરાબ લોહીને શરીરમાંથી બહાર કાઢવું એને રક્તમોક્ષણ કહેવાય. રક્તમોક્ષણની અલગ અલગ વિધિઓમાં પહેલી વિધિ છે શિરાવેદ એટલે કે કાપો મૂકીને લોહીને ખરાબ લોહીને બહાર કાઢવું. બીજી પદ્ધતિ છે જલોકા એટલે કે જડો એટલે કે જે ભાગમાં લોહી ખરાબ થયેલું હોય એ ભાગમાં જડો લગાવવામાં આવે છે અને એ જડો એની પ્રકૃતિ એવી હોય છે કે એ ખરાબ લોહી ચૂસે છે, તો એ જડો દ્વારા ખરાબ લોહી કાઢવામાં આવે છે. એ પણ એક રક્તમોક્ષણ જ છે. ત્રીજી પદ્ધતિ છે કપિંગ થેરાપી એટલે કે અલાબુ કહેવાય જેને આયુર્વેદમાં. એ કપ મૂકીને લોહી ખેંચવાની પ્રક્રિયા હોય છે જેના દ્વારા પણ રક્તમોક્ષણ થાય છે. આ રક્તમોક્ષણનો ઉપયોગ મુખ્યત્વે જે લોહીના બગાડના કારણે રોગો થયેલા હોય એટલે કે ચામડીના રોગોમાં ખાસ ઉપયોગી થાય છે. આયુર્વેદમાં મોટા ભાગના રોગોમાં પંચકર્મ કરાવવાનું સૂચન મળે છે અને આયુર્વેદમાં સંહિતાઓમાં પંચકર્મનું ખાસ મહત્વ જણાવેલું હોય છે. તો આ મહત્વ દર્શાવતા મહર્ષિ ભાગવત પોતાની અષ્ટાંગ હૃદય સંહિતામાં એવું જણાવે છે કે દોષાહા કદાચિન કુપ્યંતી જીતા લંઘન પાચનેહી યેતુ સંશોધને શુદ્ધા ન તેસામ પુનરોદ્ભવામ. એટલે કે આ શ્લોકનો અર્થ એવો છે કે જે રોગો ઔષધિઓ દ્વારા કે ઉપવાસ કરવાથી મટી શકે એવા હોય એ રોગો એકવાર મટી જાય છે ખરા, પરંતુ મૂળમાંથી મટતા નથી. અમુક સમય વીત્યા પછી ફરીથી એ રોગો થતા હોય છે. પરંતુ જ્યારે તમે પંચકર્મ શોધન દ્વારા રોગને મૂળમાંથી બહાર કાઢો છો તો એ રોગો ફરી થવાની શક્યતા રહેતી નથી. એટલા માટે આયુર્વેદમાં પંચકર્મનું ખાસ મહત્વ જણાવેલું છે. આ રીતે પંચકર્મ એ રોગોને જળગુણમાંથી દૂર કરવાની બેસ્ટ પદ્ધતિ છે. તો આ વિડીયોમાં આપણે પંચકર્મ વિશેની સામાન્ય એટલે કે પંચકર્મમાં કેટલા પ્રકાર છે, પંચકર્મમાં શું શું આવે છે તેના વિશે માહિતી મેળવી. જય ધન્વંતરી.